नमस्ते विद्यार्थी मित्रों, आपणे जे कंजक्शनो पॉइंट स्टार्ट करेलो छे जेमां तमने मैं एंड अने बट बे टॉपिक तमने समझावेला। एंड नो मतलब हतो अने, जे क्रमश क्रियाओ जोड़वा माटे वपरातो। बट नो मतलब हतो परंतु छता पण, जे बे विरोधी अर्थ विरोधी भाव दर्शावता वाक्यने जोड़वा माटे आपणे उपयोग करता। हवे आजे जे शीखी रह्या छीए बिकॉज गुजराती थाय छे एनुं कारण के, बराबर? आ पण शब्द तमे सांभळेलो छे। तो बिकॉज नो मतलब थाय छे कारण के। हवे क्यारे वपराय? जब एंड बोले अपने क्रमश क्रियाओ ने जोड़वा माटे, बट बोले परस्पर विरोधी वाक्यों ने जोड़वा माटे, तो पछी बिकॉज क्यारे वापरवो? तो बिकॉज नो उपयोग ज्यारे प्रथम वाक्य कोई परिणाम अने बीजू वाक्य एनु कारण दर्शावतु होय। आ भाग याद राखजो। बे प्रथम वाक्य शुं दर्शावतु होय? कोई पण घटना कोई परिणाम बतावतु होय, अने बीजू एनु कारण बतावतु होय। बीजा नंबर नुं वाक्य कारण होवुं जोईए। जो कदाच परीक्षामां पहेलुं कारण आपेलुं छे तो तमारे वाक्य उलट सुलट कर्या पछी बिकॉज वापरवानुं रहेशे, बराबर? बीजा नंबरमां कारण याद राखजो, पहेलुं परिणाम। दाखला तरीके जोईए वाक्य आपणुं पहेलुं, कि भाई हेत केन नॉट बाय बुक। अहींया बहुवचन कर दीए छे, चलो ने, हेत केन नॉट बाय बुक्स, हेत पुस्तको खरीदी शकतो नथी। तो के कयुं कारण एनुं? तो कारण आपेलुं छे कि ते गरीब छे। आ शुं बतावे छे? कारण। અને તે ગરીબ હોવાના કારણે શું કરી શકતો નથી? તો કે પુસ્તકો ખરીદી શકતો નથી। આ ભાગ બતાવે છે પરિણામ, બરાબર? તો આપણો નિયમ છે કે ભાઈ જ્યારે પણ પહેલું વાક્ય પરિણામ અને બીજું શું બતાવતો હોવું જોઈએ? કારણ, યાદ રાખજો। કેમ કે તે પુસ્તકો ખરીદી શકતો નથી એનું કારણ કયું છે? ગરીબ છે, આ એનું કારણ છે। તો કારણ હંમેશા બીજા સ્થાન ઉપર રહેવું જોઈએ જ્યારે કોનો ઉપયોગ કરતા હોઈએ આપણે? બીકોઝનો। તો હવે તો ખાલી વચ્ચે બીકોઝ જ મૂકી દેવાનું છે, બીજા કોઈ ફેરફાર કરવાના નથી। કેમ કે પાછળ જ કારણ આપેલું છે, તો તમારો જવાબ થશે હેટ કેનોટ બાય બુક્સ, પુસ્તકો ખરીદી શકતો નથી, બીકોઝ કારણ કે હી ઇઝ પુઅર, તે શું છે? ગરીબ છે। કારણનો ભાગ આપણે પાછળ જ રાખ્યો, વચ્ચે બીકોઝ મૂકી દીધું। એટલે કે ગુજરાતી તમારે થોડું કરવું પડશે, અને જે કારણ દર્શાવતો છે વાક્ય તમારે કયા નંબરમાં લખવું પડશે? બીજા નંબરમાં। ચલો ચેક કરીએ। અમિત ડીડ નોટ ગો ટુ સ્કૂલ, અમિત સ્કૂલે ગયો નહીં, તો કે એનું કારણ કયું હતું? તો કે તે બીમાર હતો। સી કેટલે બીમાર? તો કારણ બીજા નંબર ઉપર જ આપેલું છે આપણને, તો કોઈ વાક્ય બદલવાનું નથી, સીધે સીધું વચ્ચે બીકોઝ મૂકી દઈશું। તો અમિત ડીડ નોટ ગો ટુ સ્કૂલ, સ્કૂલે ગયો નહોતો। કેમ નતો ગયો? એનું કારણ છે બીકોઝ, કારણ કે હી વોઝ સીક, કારણ કે તે શું હતો? બીમાર હતો। તો આ કારણ દર્શાવે છે, માટે મેં પાછળ જ રાખ્યું અને બીકોઝ મૂક્યું આગળ। જો કદાચ આ વાક્ય તમને આગળ આપ્યું હોત અને આ પાછળ આપ્યું હોત, તો તમારે વાક્ય ઉલટ સુલટ કરવા પડે, આ બાબત ધ્યાન રાખજો। જો આ વાક્ય તમને પહેલા નંબરમાં આપ્યું હોત ને આ બીજા નંબરમાં આપ્યું હોત, તો કારણ આગળ જતું હોત, તો તમારે કારણ પાછળ લાવવું પડે। તો તે બીમાર હતો, એના પરિણામે તે સ્કૂલે ગયો નહોતો। તો આ પરિણામ બતાવે છે, ખ્યાલ આવે છે ને? તો ગુજરાતી કરવું પડશે, ખાસ ધ્યાન રાખજો। ઓકે, ચલો ત્રીજું વાક્ય જોઈએ આપણે। વી કેનોટ ગો આઉટ, અમે બહાર જઈ શકતા નથી। વી કેનોટ ગો આઉટ, કેમ જઈ શકતા નથી? કેમ કે વરસાદ ચાલુ છે। તો આ કારણ બતાવે છે આપણું, આ ભાગ શું બતાવે છે? કારણ, અને વરસાદ ચાલુ છે એટલે અમે બહાર જઈ શકતા નથી, આ પરિણામ છે। વરસાદના કારણે શું પરિણામ બન્યું? કે અમે બહાર જઈ શકતા નથી। તો કારણ બીજા નંબરમાં છે, તો પણ વચ્ચે બીકોઝ મૂકી દઈશું। તો વી કેનોટ ગો આઉટ, અમે બહાર જઈ શકતા નથી, કારણ કે, બીકોઝ ઇટ ઇઝ રેનિંગ, કારણ કે વરસાદ થઈ રહ્યો છે, ઇટ ઇઝ રેનિંગ। તો અહીંયા પણ કારણ બીજા નંબરમાં જ આપેલું હતું। ઓકે, ચલો ચોથું વાક્ય જોઈએ આપણે। હી વોઝ લેટ, તે બીમાર હતો। હી વોઝ લેટ, તે મોડો પડ્યો હતો। હી કુડ નોટ કેચ અ બસ, તે બસ મેળવી શક્યો નહીં। હવે વાક્ય બરાબર સમજો, હી વોઝ લેટ, તે મોડો હતો। કેમ મોડો હતો? તો હી કુડ નોટ, જેનું પરિણામ શું આવ્યું? હી કુડ નોટ કેચ અ બસ મેળવી શક્યો નહીં। તો કારણ કયું? બસ નહીં મેળવવાનું કારણ કયું છે? તે મોડો હતો। તો અહીંયા કારણ પહેલા આપ્યું છે, તો હવે તમારે શું કરવું પડશે? વાક્યને ઉલટ સુલટ કરવા પડશે ને પછી બીકોઝ મૂકવું પડશે। તો વાક્ય ભાગ આગળ લાવવો પડશે, કેમ કે આ પરિણામ બતાવે છે, તે મોડો પડ્યો એ કારણે બસ મેળવી શક્યો નહીં। તો આ ભાગ કારણ બતાવે છે, તો આને પાછળ લઈ જાઓ ને અને આગળ લાવો। તો પહેલું વાક્ય હું બીજો ટુકડો આગળ લાવીશ, હી કુડ નોટ કેચ
बस बस मेळवी शक्यो नही बिकॉज कारण के ही वॉज लेट ते मोडो हतो मोडो पड्यो हतो एना कारणे बस मेळवी ना शक्यो बराबर तो वाक्य उलट सुलट कर दीधुं मैं तो आ बाबत ध्यान राखवानी गुजराती करशो तो केटली वखते तमारे वाक्य बदलवा पण पड़शे चलो विशाल इज लेजी ते आळसू छे पीपल डोंट लाइक हिम तो ये आळसू छे पीपल डोंट लाइक हिम लोको एने पसंद करता नथी केम पसंद करता नथी तेनुं कारण क्यूँ तो के भी आळसू छे तो कारण पहला आप्युं छे तो वाक्य उलट सुलट करवा पड़शे तो चलो आ टुकड़ो आगळ लाईशुं पण हिम एटले कोण विशाल तो त्यां आपणे विशाल शब्द मूकीशुं तो शरूआत के करीशुं People don't like him એટલે નામ મૂકવું પડે આપણે પહેલા તો વિશાલ બીકોઝ લોકો વિશાલને પસંદ કરતા નથી બીકોઝ તો અહીંયા હી મૂકી દઈશું કારણ કે તે આર શું છે હી ઇઝ લેઝી તે આર શું હોવાના કારણે કોકે સાહેબ અહીંયા હી મૂક્યું ને તમે કેમ વિશાલ મૂક્યું કેમ કે પહેલા નામ બોલાય પછી કર્મ કે સર્વનામ મૂકાય બરાબર ઓકે રાજુભાઈ કેનોટ વોક ફાસ્ટ ઝડપથી ચાલી શકતા નથી કેમ ચાલી શકતા નથી તો કે તે જાડા છે હી ઇઝ ફેટ તો કારણ તો પાછળ આપેલું છે તો અહીંયા કોઈ વાક્ય બદલવાની જરૂર પડશે નહીં તો ચલો રાજુભાઈ કેન નોટ વોક ફાસ્ટ ઝડપથી ચાલી શકતા નથી બીકોઝ કારણ કે હી ઇઝ ફેટ કારણ કે તે શું છે જાડા છે બરાબર તો કારણ પાછળ જ આપ્યું હતું તો અહીંયા મેં વાક્ય ઉલટ સુલટ કર્યું નથી તો એક ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે બીકોઝથી મૂકતા હોય વાક્ય ત્યારે શરત કઈ છે આપણી પરિણામ અને કારણ એનું વાક્ય પરિણામ દર્શાવતું હોવું જોઈએ અને બીજું શું દર્શાવતું હોવું જોઈએ એનું કારણ અને કારણ હંમેશા કયા નંબરમાં મૂકવાનું રહેશે બીજા નંબરમાં જો પહેલા નંબરમાં આપેલું છે તો તમારે વાક્યો બદલવા પડશે અને પછી બીકોઝથી વાક્ય જોઈન કરવાનું રહેશે એટલે ધ્યાનથી ગુજરાતી કરવાનું રહેશે હવે પરિણામ અને કારણ તમારે યાદ રાખવા માટે શોર્ટ ફોર્મ પણ બનાવી શકો પીકે પરિણામ અને કારણ પરિણામ માટે પી શબ્દ મૂક્યો કારણ માટે કે તો બીકોઝનો નિયમ છે કે ભાઈ પીકે પહેલું પી હોવું જોઈએ બીજો કે એટલે પરિણામ અને કારણ જો કે આના પોઈન્ટમાં તમારી બીકોઝની જગ્યાએ એક બીજો ઉપયોગ હું તમને સમજાવું કે ભાઈ સો વાપરવું છે કતો ધેરફોર સો અથવા તો કયો પોઈન્ટની વાત કરી રહ્યો છું ધેરફોર જો વાક્યમાં સો કે ધેરફોર વાપરવાનું હોય તો ફેર શું બીકોઝ અને સો ધેરફોરમાં બંનેમાં ડિફરન્સ શું છે તો એક સામાન્ય જ ડિફરન્સ અહીંયા આપણે બીકોઝનો નિયમ શું શીખ્યા હતા પરિણામ અને બીજા નંબરમાં શું હોવું જોઈએ કારણ જે આપણે આટલા બધા વાક્યો બનાવ્યા પણ જો સો વાપરવું હોય તમારે અથવા તો એનો સમાનાર્થી ધેરફોર બંને સમાનાર્થી છે એકબીજાના તો જો સો કે ધેરફોર વાપરવું હોય તો તમારે વાક્ય ઉલટ સુલટ કરવું પડે એટલે કે નિયમ બદલાઈ જાય સોનો નિયમ શું છે પહેલા કારણ અને પછી પરિણામ સો એનાથી ઓપોઝિટ છે બીકોઝથી ઓપોઝિટ વિરોધિત છે વ્યસ્ત લખવું પડે એટલે કે જો બીકોઝ પછી કારણ આવે છે બીકોઝ પછી કારણ મૂકાય બીજા નંબરમાં કારણ હોય તો સો ધેરફોરમાં પહેલા નંબરમાં કારણ મૂકવું પડે અને પછી પરિણામ બરાબર છે જો આ વાક્ય છે દાખલા તરીકે મારી પાસે કે ભાઈ હેત કેન નોટ બાય બુક્સ હેત પુસ્તકો ખરીદી શકતો નથી હી ઇઝ પુઅર તે ગરીબ છે હવે મારે આની બીકોઝની જગ્યાએ જો હું સો કે ધેરફોર વાપરું તો વાક્ય મારે શું કરવું પડે બદલવું પડે કેમ કે નિયમ એવો છે કે ભાઈ સો વાપરો તો કારણ આગળ લઈ જવું પડે અને પરિણામને ક્યાં લઈ જવું પડે પાછળ એટલે કે કઈ રીતે વાક્ય બને હી ઇઝ પુઅર હી એટલે કોણ હેત તો હેત ઇઝ પુઅર હેત ગરીબ છે સો તેથી ગુજરાતી તમને ખબર હશે તેથી હેત ગરીબ છે તેથી હી કેનોટ બાય બુક્સ તેથી તે પુસ્તકો ખરીદી શકતો નથી તો એક સોનો તેરફોનો નિયમ યાદ રાખજો બરાબર સાંભળજો કે બીકોઝનો નિયમ છે પરિણામ કારણ જ્યારે સો ધેરફોરનો નિયમ શું થઈ જશે ઉલટ સુલટ થઈ જશે એટલે કે એનો નિયમ શું બનશે કારણ અને પરિણામ પહેલું કારણ આવે સોમાં પહેલું કારણ બીકોઝમાં પછી કારણ તો વાક્ય બધા ઉલટ સુલટ કરવા પડે આ વાક્ય આપણે બનાવવું છે તો પહેલો ભાગ કયો લખીશું હી વોઝ સીક હી એટલે કોણ અમિત તો પહેલા અમિત શબ્દ મૂકવો પડે અમિત વોઝ સીક અમિત બીમાર હતો સો અથવા ધેરફોર અહીંયા હી મૂકી દેવાનો હી ડીડ નોટ ગો ટુ સ્કૂલ અહીંયા કયો શબ્દ મૂક્યો મેં અહીંયા અમિત લખીશું કેમ કે આ વાક્ય પહેલા લઈ જવાનું છે એટલે પહેલા નામ બોલવું પડે એટલા માટે હું હીની જગ્યાએ અમિત મૂકું છું ખબર પડે છે ને કે સાહેબ હી હતું તમે કેમ અમિત લખો છો કેમ કે પહેલા સર્વનામ હતું સર્વનામ હી ના લખાય પહેલા નામ બોલવું પડે તો અમિત માટે જ હી વપરાયેલો હતો તમને ખબર છે તો મેં અમિત શબ્દ પહેલા મૂક્યો અને અમિતની જગ્યાએ હી લખ્યું બરાબર તો વાક્ય ઉલટ સુલટ કરવું પડે અમિત વોઝ સીક
So, therefore, he did not go to school. દાખલા તરીકે અહીંયાની વાત કરું કે વી કેનોટ ગો આઉટ, અમે બહાર જઈ શકતા નથી. કારણ હતું કયું? ઇટ ઇઝ રેનિંગ, વરસાદ થઈ રહ્યો છે. તો સો વાપરવું હોય તો તમારે શું કરવું પડશે? ઉલટ સુલટ. ઇટ ઇઝ રેનિંગ, વરસાદ થઈ રહ્યો છે. સો તેથી, ધેરફોર તેથી, અમે બહાર જઈ શકતા નથી. તેથી બહાર જઈ શકતા નથી, તો કારણને તમે ક્યાં લાવો છો? આગળ. અને પરિણામને ક્યાં લઈ જાઓ છો? પાછળ. તો સો ધેરફોરનો આ નિયમ છે. બાકી તો રીત એના છે, વાક્યો પણ એના તમને આપી શકીએ પરીક્ષામાં. ઉલટ સુલટ કરીએ તો સારું. કેટલાક થોડા સો ધેરફોરના વાક્યો આપણે જોઈએ. સારું, તો હવે સો ધેરફોરના વાક્યો જોઈએ છે આપણે. કેટલાક સો ધેરફોર આપણું, મેં હાલ તમને નિયમ તો સમજાવી દીધો કે ભાઈ બીકોઝ નું વ્યસ્ત છે, વિરોધી છે, તો વાક્ય ઉલટ સુલટ કરવા પડશે. આમાં પણ તમારે ગુજરાતી કર્યા પછી જોવાનું. તેથી ગુજરાતી થતું હતો સીધે સીધું મૂકી દો, કારણ કે થતું હતો વાક્ય બદલી કાઢો. બરાબર. ચલો, હી ઇઝ ઓલ્ડ, તે ઉંમર લાયક છે. હી કેનોટ વોક ફાસ્ટ, તે ઝડપથી ચાલી શકતો નથી. ફરીથી નિયમ એકવાર યાદ કરાવી દઉં. બીકોઝ પછી કારણ આવે છે, બીજા નંબરનું વાક્ય કારણ દર્શાવે છે, જ્યારે સો ધેરફોરમાં પહેલા નંબરનું વાક્ય કારણ દર્શાવે છે. તો હી કેનોટ વોક ફાસ્ટ, તે ઝડપથી ચાલી શકતો નથી. કેમ? કારણ શું છે એનું? કારણ કે તે ઉંમર લાયક છે. તો કારણ પહેલા નંબર ઉપર આપ્યું હોય તો સો ધેરફોર વાપરવાનું, કારણ દર્શાવતું વાક્ય બીજા નંબરમાં આપ્યું હોય તો બીકોઝ વાપરવાનું. તમારા મનમાં કદાચ પ્રશ્ન થાય કે સાહેબ, અમારે બીકોઝ ને સો ધેરફોર બે જોડે આપ્યા હોય તો કયું વાપરવું? તો બંને વાપરી શકાય. એટલે પરીક્ષામાં તમને બીકોઝ સો ધેરફોર જોડે આપશે નહીં, ગમે તે એક જ આપશે. બરાબર. તો હી ઇઝ ઓલ્ડ, હી ઇઝ ઓલ્ડ. સો મૂકો કે ધેરફોર મૂકો તો સમાન નથી. સો, તે ઉંમર લાયક છે, તેથી તે ઝડપથી ચાલી શકતો નથી. બરાબર. હી ઇઝ ઓલ્ડ, સો હી કેનોટ વોક ફાસ્ટ. બરાબર. તો આ વાક્ય શું બતાવે છે આપણને? કારણ. અને બીજું એનું શું બતાવે છે? પરિણામ. તો પહેલું વાક્ય કારણ હોય, બીજું વાક્ય પરિણામ હોય, ત્યારે શેનો ઉપયોગ કરીએ છીએ આપણે? સો કે ધેરફોર નો. ચલો બીજું વાક્ય જોઈએ. મયુર લોસ્ટ ધ ગેમ, મયુર ગેમ હારી ગયો હતો. હી લુક્ડ સેડ, તે ઉદાસ દેખાતો હતો. તો કેમ ઉદાસ દેખાતો હતો? કારણ કે તે ગેમ હારી ગયો હતો. તો કોઈ વાક્ય બદલવાની જરૂર પડશે નહીં, કેમ કે પહેલું વાક્ય કારણ જ આપેલું છે. તો મયુર લોસ્ટ ધ ગેમ. સો કે ધેરફોર, તમારે જે વાપરવું હોય વાપરી શકો. હી લુક્ડ સેડ, તેથી તે ઉદાસ હતો. ઓકે સાહેબ, મારાને બીકોઝમાં વાપરવું હોય તો બીકોઝમાં વાપરવું હોય તો વાક્ય બદલી કાઢો. હી લુક્ડ સેડ, હી એટલે કોણ? મયુર. તો મયુર લુક્ડ સેડ, ઉદાસ દેખાતો હતો. કારણ કે હી લોસ્ટ ધ ગેમ, તે ગેમ હારી ગયો હતો. તો વાક્ય બદલી કાઢો. વી કુડ નોટ આન્સર ધ ક્વેશ્ચન, અમે પ્રશ્નનો જવાબ આપી શક્યા નહીં. કેમ ના આપી શક્યા? કારણ કે ઇટ વોઝ હાર્ડ, તે અઘરો હતો. તો તમે જવાબ આપી શક્યા નહીં એનું કારણ કયું છે? કેમ કે પ્રશ્ન ભારે હતો. તો તમારે એ પ્રશ્ન ઉપાડીને આગળ લાવવું પડશે, કેમ કે કારણ પાછળ આપેલું છે. તો આગળ લાવો. તો ઇટ વોઝ હાર્ડ, હવે જુઓ અહીંયા ધ્યાનથી. ઇટ વોઝ હાર્ડ, તે અઘરો હતો. શું અઘરો હતો કે પ્રશ્ન? તો ઇટની જગ્યાએ શું લખવું પડશે? ક્વેશ્ચન લખવું પડશે, કેમ કે અહીંયા ઇટ ના પરથી ખ્યાલ ના આવે કોના માટે ઇટ વપરાયું છે. તો અહીંયા એનું નામ મૂકવું પડશે કે ભાઈ તે અઘરો હતું. શું અઘરું હતું? તો કે ક્વેશ્ચન. અને ક્વેશ્ચનની જગ્યાએ ઇટ મૂકી દઈશું આપણે. તો શરૂઆત કરીએ. ધ ક્વેશ્ચન વોઝ હાર્ડ, પ્રશ્ન ભારે હતો. સો તેથી, હવે આ વાક્ય લખી દઈએ. વી કુડ નોટ આન્સર, હવે ક્વેશ્ચન શબ્દ તમે આગળ વાપરી દો, તો ક્વેશ્ચનની જગ્યાએ કયો શબ્દ મૂકી દો? ઇટ. તેથી હવે તેનો જવાબ આપી શક્યા નહીં. તો ઉલટ સુલટ કરવું પડ્યું, કેમ કે કારણ પાછળ આપી દઉં. હા, બીકોઝ વાપરવાનું તો તમે સીધો બીકોઝ મૂકી દો કે ભાઈ પ્રશ્ન ભારે હતો, અમે જવાબ આપી શક્યા નહીં કારણ કે ઇટ વોઝ હાર્ડ. પણ બીકોઝ નથી વાપરવાનું અહીંયા, સો કે ધેરફોર વાપરવાનું છે. તો વાક્ય બદલવું પડશે. હા, ખબર પડી ઇટ કેમ ના લખ્યું? કેમ કે પ્રશ્ન ઇટ વોઝ એટલે શું ભારે હતું તમારે કહેવું પડે પહેલા. તો પહેલા પ્રશ્ન લખવો પડે, પછી સરવાના. ચલો, પ્રિયા વેન્ટ ટુ ધ હોસ્પિટલ, પ્રિયા હોસ્પિટલે ગઈ હતી. હર અંકલ વોઝ સિક, તેના કાકા બીમાર હતા. તો હોસ્પિટલે કેમ ગઈ હતી? શા માટે ગઈ હતી? કારણ કે એના કાકા બીમાર હતા. તો કારણ પાછળ આપેલું છે, તો એ ટુકડો ઉપાડી દઈશું આપણે. હર અંકલ વોઝ સિક, આ વાક્ય ઉપાડો. આગળ લાવવું પડશે. આ ભાગ શું બતાવે છે? કારણ દર્શાવે છે. હવે હર એટલે કોના અંકલ? પ્રિયાના. તો આપણે હરની જગ્યાએ નામ મૂકવું પડશે. તો તમારે લખવું પડશે કે ભાઈ પ્રિયાસ અંકલ વોઝ સિક, પ્રિયાના કાકા. હર અંકલ એટલે કોના કાકા? પ્રિયાના કાકા. તો પ્રિયાસ અંકલ વોઝ સિક.
therefore, चलो आमां therefore वापरूं छूं, जे वापरूं ए वापराय, so के therefore बन्ने समानार्थी छे, therefore, अभी प्रिया शब्द तमे आगळ मूकी दीधो, तो एनी जग्याए शुं मूकवुं पड़े, she went to the hospital, बराबर ने, तमने एटली तो खबर छे, कि प्रिया छोकरी छे, तो प्रिया माटे सर्वनाम शुं वापरीए आपणे, she, जो छोकरो होय तो हूँ ही मूकत, तो अहींया she शब्द मूक्यो छे, चलो चेक करो, जतिन वॉन्ट्स टू बाय हाउस, घर खरीदवा मांगतो हतो, ही सेल्स मनी, ते पैसा बचावे छे, केम पैसा बचावे छे, शुं करवा, कारण के ते घर खरीदवा मांगे छे, कारण आगळ ज आप्युं छे, तो वच्चे बिकॉज सॉरी वच्चे सो के घर पर मूकी दईशुं, जतिन वॉन्ट्स टू बाय अ हाउस, घर खरीदवा मांगे छे, तेथी तेथी एटले सो के घर पर ही सेल्स तेथी ते पैसा बचावे छे, घर खरीदवुं छे ने एटले ते तेथी ते पैसा बचावे छे, गुजराती दसे तेथी, जो बिकॉज वापरवानुं हतो, ही सेव, ही एटले कोण, जतिन, जतिन सेव्स मनी, पैसा बचावे छे, कारण के बोलाय तो पाछो बिकॉज आवशे, तो बिकॉज आ वाक्य पाछळ लई जवुं पड़े, तो तमने ख्याल आवी गयो छे के बिकॉज अने सो देरफोर एक बीजाना व्यस्त छे, ओपोजिट छे, वाक्य बदलवा पड़े, पेलामां कारण अने परिणाम, पेलामां परिणाम अने कारण, तो एक बीजाना विरोधी नियमो छे, आमां नियम आव्यो कारण अने परिणाम, बिकॉजमां जोया तो परिणाम अने कारण हतुं, बराबर, तो तमने ख्याल आवी गयो छे के सो देरफोर कई रीते वाक्य जोड़वा, बिकॉज कई रीते जोड़वा, अने पहला पण मैं कीधुं के परीक्षामां बे जोड़े आपशे नहीं, बराबर, एटले तमारी ख्याल जल्दी आवशे, तो आपणा चार कंजक्शन पूरा, नेक्स्ट कंजक्शन आपणे बीजा विडियोमां जोईशुं, त्यां सुधी गुड बाय।